આજે અમારો હું આરોગ્ય વિષયક થોડી વાતો કરવા માગું છું, કારણ કે લોકોનું આરોગ્ય અમારા માટે સર્વોત્તમ છે. લોકોનું સ્વાસ્થ્ય સચવાશે તો અમને પણ થોડો સુખાકારી લાગશે. તો આજે મુખ્ય તો 25 એપ્રિલ છે, બરાબર? 25 એપ્રિલ એટલે વિશ્વ મલેરિયા દિવસ. આજના દિવસે આપણે એવો સંકલ્પ કરવાનો છે કે આપણા ગામોના કોઈ પણ વિસ્તારમાં મેલેરિયાના કેસો થવા ના જોઈએ. આપણે ત્યાં ગુજરાતમાં એવું છે કે 2022માં મેલેરિયા નાબૂદી થવું જ જોઈએ. એના માટે આપણે અત્યારથી જ પગલાં લેવાના છે. તો ચોમાસું આવવામાં હવે 1 મહિનો બાકી છે, બરાબર? તો આપણે શું કાળજી લેવાની છે? ખાસ તો આપણે જે આપણા ઘરની આજુબાજુ કોઈ વસ્તુ પડી હોય, ટાયરો હોય છે, ટાંકીઓ હશે, આપણે ત્યાં ટોયલેટો બન્યા હશે એની ટાંકીના ઢાંકણોના હશે, બરાબર? તો એ બધા જે ખુલ્લી જગ્યાઓ છે કે જ્યાં પાણી ભરાય રહેશે કાયમ માટે, તો એવી વસ્તુને આપણે ઊંધી વાળવાની છે કે જેથી એમાં પાણી ના ભરાય રહે. કારણ કે મચ્છર જે હોય, મેલેરિયાના મચ્છરો હંમેશા જે ભરાયેલા પાણી હોય છે ચોખ્ખા પાણીમાં, બરાબર, ત્યાં જ જોવા મળે છે. પછી ઘરની ઉપર કોઈ ટાયર મૂક્યું હોય, બરાબર, પછી ટાંકીમાં વર્ષોથી તમે સાફ ના કરી હોય એ વસ્તુ પણ બધી સાફ સફાઈ થવી જોઈએ, બરાબર. મેલેરિયા થવાનું મુખ્ય કારણ મચ્છર છે, બરાબર. મચ્છર જ મલેરિયાનો ફેલાવો મોસ્ટલી કરતા હોય છે. એટલે આપણે એવું વિચારીએ કે આપણને પણ મલેરિયા જેવું વસ્તુ ના થાય, તો એના માટે આપણે ખાસ કાળજી રાખવી જોઈએ. પછી ઘણીવાર આપણે શું કરીએ છીએ કે ખુલ્લા પગે બહાર નીકળીએ છીએ, બરાબર. ચોમાસાના દિવસોમાં કેવું હોય છે કે લાઇટના થાંભલા, બરાબર, એમાં પર કરંટનો થતું હોય છે, તો હંમેશા ચપ્પલ પહેરીને જ ફરો. કારણ કે અમારે ત્યાં ઘણા એવા કેસો થઈ ગયા છે કે કરંટ લાગવાને કારણે ઘણા બધાનું મૃત્યુ થયું છે, બરાબર. પછી અત્યારે ઉનાળો ચાલે તો આપણે શું કરવું જોઈએ? તો હંમેશા આપણે તાજો ખોરાક ખાવો જોઈએ, બરાબર. અત્યારે લૂ વધારે લાગી જાય, બરાબર, એટલે 1 થી 4 વાગ્યાના ગાળામાં હંમેશા ઘરમાં જ રહેવું જોઈએ. ખૂબ પાણી પીવું જોઈએ, પૂરતી આહાર વિહાર કરવો જોઈએ, હંમેશા તાજો ખોરાક લેવો જોઈએ, બરાબર. વાસી ખોરાક ના ખાવો જોઈએ. આપણે ત્યાં એવું છે કે રાત્રે વધ્યું હોય તો આપણે બીજા દિવસે સવારે ખાઈ લઈએ છીએ, કરીએ છીએ ને એવું બધા? તો બસ આવું ના કરતા, હા, હંમેશા તાજો ખોરાક લેવાનું કરો. પછી હંમેશા ટોયલેટ એટલે કે ઝાંઝરાનો ઉપયોગ કરવા જોઈએ, બરાબર. ખુલ્લામાં ક્યારેય જવું ના જોઈએ શૌચાલય માટે. પછી ઘણીવાર આપણે શું કરતા હોઈએ છીએ કે સેવા લેવા આવતા હોઈએ છીએ, પણ ઘણીવાર લોકો સરકારી દવાખાનું નજીકમાં હોય છે તો પણ નથી આવતા ને ખાનગીમાં જશે પૈસા નાખવા, બરાબર, પૈસા ખર્ચી આવશે. પછી જો ના સારું થાય તો પછી અમારે ત્યાં પાછા આવશે. એટલે હું કહું છું કે તમે બધી આરોગ્યની લાભ લેવો, બરાબર. અમે ત્યાં હાજર હોઈએ છે, હું તો તમને રેગ્યુલર મળું છું, બરાબર. તો તમારે ઓપીડીના ટાઈમમાં એનો લાભ લેવાનો છે આરોગ્યનો, બરાબર. એમાં તમે તમારી સેવા માટે જ બેઠા છે, બરાબર. ને તમે પણ થોડી ઘણી એવી કાળજી રાખો પોતાનો, બરાબર, ખોરાક ખાવાની. હંમેશા આરોગ્ય સચવાય એવું ખોરાક ખાવું જોઈએ, બરાબર. રોટલી છે, પછી લીલી શાકભાજી, કઠોળ છે, એવું તમારા રોજિંદા જીવનમાં ખોરાક હોવું જોઈએ. એને લીધે આપણે ત્યાં જે એનેમિયાનું પ્રમાણ છે એ ખૂબ વધતું જાય છે સગર્ભા મહિલાઓમાં, બરાબર. એ ના વધે એટલા માટે અમે ખાસ કહીએ કે તમે તમારો પૂરતો ખોરાક, આહાર, આરોગ્ય વિષયક લેવો, બરાબર, જેને લીધે તમને કોઈ રોગ ના થાય, બરાબર. પછી અત્યારે અમે એવું કરીએ છીએ કે દરેક ગામમાં આશાબેનો આયર્નની ગોળી આપે છે, ખબર છે ને, મરૂન કલરની ગોળી, બરાબર. તો એ તમારે લેવાની છે અઠવાડિયામાં. એનાથી કેવું, તમને શક્તિ આવશે, બરાબર, કામ કરવાની ઈચ્છા જાગશે, ખાવાનું પણ તમને ભાવશે, બરાબર. એને લીધે તમારો લોહીના ટકા, બરાબર, એ પણ જળવાઈ રહેશે. તો દરેક મહિલાઓએ લેવાનું છે, બરાબર. 15 વર્ષથી 49 કોઈ પણ મહિલાઓએ એનો ગોળી લેવાની છે. પછી અમુક સ્કીમો ચાલે છે, બરાબર, જનની સુરક્ષા યોજના છે, કસ્તુરબા પોષણ સહાય યોજના, એ બધી યોજનાનો તમારે લાભ લેવાનો. જો તમને ખબર ના પડે તો તમારે ક્યાં તો અમને મળો ડાયરેક્ટ, બરાબર, આરોગ્ય ત્યાં અમારા પીએસસી પર મળો, ક્યાં તો પછી તમે આશાબેનો કાતા જે અમારા ફિલ્ડમાં ફરે છે સિસ્ટરો, બરાબર, એમને પણ તમને જો માહિતી પૂરેપૂરી જોઈતું હોય તો એમને થોડું પૂછો, એવો પણ તમને આરોગ્ય વિષયક માહિતી આપી શકશે, બરાબર. અસ્તુ.